નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય સેક્રેટરી પ્રેક્ટિસ એની અંદર આજે આપણે જોઈએ ચેપ્ટર નંબર 5 નિયમન પત્ર. આપણે આજે ભણવાનું છે નિયમન પત્ર. નિયમન પત્ર એટલે શું? પહેલાં આપણે તેનો અર્થ જોઈએ. પહેલાં આપણે જોઈએ નિયમન પત્રનો અર્થ અને પછી આપણે જોઈએ તેનું મહત્ત્વ જોવાનું છે. કંપની ધારા 2013 મુજબ નિયમન પત્ર આર્ટિકલ્સ ઓફ એસોસિએશન એટલે કે આ પહેલાં કંપની ધારા મુજબ તૈયાર કરેલ કે વખતોવખત ફેરફાર કરેલા નિયમન પત્ર એટલે કે આર્ટિકલ ઓફ એસોસિએશન. આર્ટિકલ્સ એટલે કંપનીના આંતરિક વહીવટનો નિયમન કરતા અથવા તો નિયમોનો સમૂહ. આટલું યાદ ન રહે તો આપણે એ પણ લખી શકીએ કે નિયમન પત્ર એટલે શું? તો કે આંતરિક વહીવટનો નિયમન કરતો અને નિયમોનો સમૂહ એટલે નિયમન પત્ર. આર્ટિકલ્સ, જો એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે નિયમન પત્રને આર્ટિકલ્સ પણ કહેવામાં આવે છે. એટલે ક્યારેક એવો પ્રશ્ન આપણને પૂછાઈ જાય કે આર્ટિકલ્સ એટલે શું? તો આર્ટિકલ્સ એટલે આપણે જે નિયમન પત્રની વ્યાખ્યા છે એ જ લખવાની કે નિયમન પત્ર એટલે અથવા તો આર્ટિકલ્સ એટલે કંપનીના આંતરિક વહીવટના નિયમનને નિયંત્રણ કરતો અથવા તો નિયમોનો સમૂહ એટલે નિયમન પત્ર જે છે તે પત્ર કહેવામાં આવે છે. અથવા તો આર્ટિકલ્સ એટલે કે નિયમન પત્ર એટલે પહેલાંના કંપની ધારા મુજબ કે વખતોવખતના જે ફેરફાર કરેલા નિયમન પત્ર એને પણ નિયમન પત્ર કહેવામાં આવે છે. હવે આપણે તેનું મહત્ત્વ જે છે તે મહત્ત્વ જોઈએ છે કે નિયમન પત્રનું મહત્ત્વ શું છે. આર્ટિકલ્સથી કંપનીના આંતરિક વહીવટના અને આવેદનપત્રની જોગવાઈઓની વિરુદ્ધ ન કોઈ થઈ શકે અને ન થાય. એટલે કે આવેદનપત્રની જોગવાઈઓ નિયમન પત્રને બંધન કરતા છે. આવેદનપત્રની જે કલમો જે છે એ કલમોની જે જોગવાઈઓ છે એ નિયમન પત્રને શું છે તો કે બંધન કરતા છે. કંપની સાથે કામ પાર પાડનાર દરેક વ્યક્તિને નિયમન પત્રની જોગવાઈઓની જાણ હોવાનું અનુમાન કરવામાં આવે છે. મેમોરેન્ડમ એ કંપનીનો પાયાનો દસ્તાવેજ છે. મેમોરેન્ડમ એટલે આવેદનપત્ર અને આર્ટિકલ્સ એટલે નિયમન પત્ર એટલે એ પાયાનો દસ્તાવેજ છે. જ્યારે નિયમન પત્ર અને આવેદનપત્ર મર્યાદામાં રહી અને વહીવટ ચલાવવામાં નિયમો નક્કી કરે છે અને નિયમો જે છે એ નિયમો નીચે મુજબ આપણને આપી ગયેલા છે. એમાં આપણને પહેલું આપણે જોઈએ છીએ રોજબરોજના વહીવટમાં ઉપયોગી. તો પહેલું જોઈએ છે કે આવેદનપત્ર એટલે કે મેમોરેન્ડમ પત્રમાં દર્શાવેલ કાર્યક્ષેત્રની મર્યાદામાં રહી અને યોગ્ય વહીવટ અને સંચાલન માટે જરૂરી નીતિ નિયમો દર્શાવવામાં આવે છે અને તેના આધારે કંપની રોજબરોજના કાર્ય કરે છે. એટલે આવેદનપત્રમાં દર્શાવેલ જે કાર્ય છે, આપણે કહીએ ને કે આવેદનપત્ર એ કંપનીનું ધ્યેય અને કાર્યક્ષેત્ર નક્કી કરે છે. એટલે આ કાર્યક્ષેત્રની મર્યાદામાં રહી અને જે લોકો છે, કંપનીના જે સભ્ય છે, કર્મચારીઓ જે છે એ યોગ્ય વહીવટ અને સંચાલન કરે છે અને જે રોજબરોજના કાર્ય કરે છે. ત્યાર પછીનો પોઈન્ટ આવે છે સેક્રેટરી માટે મહત્ત્વનું. નિયમન પત્ર એટલે સેક્રેટરી માટે ખૂબ ઉપયોગી છે. સેક્રેટરી હોય કે માણસ હોય, બધા માટે નિયમો જે છે નિયમો સરખા હોય છે અને નિયંત્રણ અને નિયમન એ હોવા ખૂબ જ જરૂરી છે. જો નિયમ હશે તો જ કાંઈક કામ વ્યવસ્થિત થશે અને એનું પાલન થશે. કંપનીના રોજબરોજના જુદા જુદા શબ્દોનું અર્થઘટન, શેરની વહેંચણી કેવી રીતે કરવી, શેરના હપ્તા કેવી રીતે મંગાવવા, શેર
જપ્તી શેર ફેરબદલી કેવી રીતના કરવી તે અંગેના નિયમન પત્રમાં ચોક્કસ નિયમો આપી ગયેલા હોય છે અને સેક્રેટરીએ આ બધા જે કાર્યાલય વ્યવસ્થામાં અને કંપનીના સંચાલન માટે આ જે નિયમો જે છે એ નિયમોને આધીન જ એને ફેરફાર કરવાના છે. એટલું જ નહીં, હિસાબને લગતી વિગતો, સંચાલન મંડળ, ઓડિટર વગેરે અધિકારીઓની નિમણૂક, તેમની સત્તા, ફરજો, અધિકારો, આ તમામ જે છે એ તમામ નિયમો નિયમન પત્રમાં દર્શાવેલા હોય છે અને સેક્રેટરીએ તે ચોક્કસતાપૂર્વક માર્ગદર્શન મેળવી અને પછી જ એમાં ફેરફારો કરી શકે છે. એટલે સેક્રેટરી માટે ખૂબ જ ઉપયોગી બને છે નિયમન પત્ર. શેર હોલ્ડરો માટે ઉપયોગી. આવેદનપત્રમાં જણાવેલ ઉદ્દેશોની પૂર્તિ માટે નિયમન પત્ર સહાયક બને છે. શેર હોલ્ડર શેરના હકનો, જવાબદારીઓની સ્પષ્ટતા નિયમન પત્રમાં હોય છે. નિયમન પત્ર એ આવેદનપત્રનો પૂરક દસ્તાવેજ છે. એટલે તમને પૂછાય કે નિયમન પત્ર એ કેવો દસ્તાવેજ છે, તો પૂરક દસ્તાવેજ છે. અને આવેદનપત્ર છે એ કેવો દસ્તાવેજ છે, તો કે મુખ્ય દસ્તાવેજ છે. તેના પછીનો પોઈન્ટ જોઈએ, વિવિધ સંબંધો નક્કી કરવામાં ઉપયોગી. નિયમન પત્ર એ કંપની તથા સભ્યો વચ્ચેનો સંબંધ નક્કી કરે છે. કંપની અને સભ્યોના પરસ્પર અને સભ્યોના આંતરિક સંબંધો નિયંત્રિત રાખે છે. એટલે કે એમાં જવાબદારીઓ, ત્યાર પછી એના ધ્યેયો, એનું કાર્યક્ષેત્ર, એની સત્તા, એની ફરજો, બધી જ બાબતો શું હોય છે, તેનો હોદ્દાને અનુરૂપ એનું કાર્ય એ તમામ દર્શાવેલું હોય છે. એટલે આ નિયમન પત્ર છે એ બે વ્યક્તિ વચ્ચેનો સંબંધ પણ નક્કી કરી શકે છે. કંપનીનું સ્વરૂપ નક્કી કરવામાં ઉપયોગી. નિયમન પત્ર જે છે એ નિયમન પત્ર એવો દસ્તાવેજ છે કે જેના આધારે જાહેર કંપની કે ખાનગી કંપની તે નક્કી કરી શકાય છે. એટલે નિયમન પત્ર દ્વારા આ વસ્તુ પણ ચોક્કસ રીતે સ્પષ્ટ જે છે તે સ્પષ્ટ કરી શકાય છે. ત્યાર પછીનો આપણે પોઈન્ટ જોઈએ છે એ છે નિયમન પત્ર અંગે કંપની ધારાની કાનૂની જોગવાઈ કે કઈ એની જોગવાઈઓ આપી છે. તો પેલું આપણે જોઈએ, આવેદનપત્રમાં સહી કરનાર દરેક વ્યક્તિને નિયમન પત્રમાં સહી કરવી પડે છે. જે વ્યક્તિનું નામ આવેદનપત્રમાં હોય એ વ્યક્તિનું નામ નિયમન પત્રમાં હોવું ખૂબ જ જરૂરી છે. કેમ કે જેને આવેદનપત્ર લાગુ પડશે એને કંપનીના નિયમોનો સમૂહનું જે નિયમન પત્ર છે એ પત્રક પણ જેમને સાઇન કરવાનું રહે છે. સહી કરનારે સરનામું, ધંધો અને જરૂરી વિગતો દર્શાવવી પડે છે. એટલે કે જે વ્યક્તિ સહી કરે છે એને પોતાનું નામ અને પોતાનું સરનામું અને પોતાનો જે સહી છે તે અને ધંધો જે છે એની વિગત દર્શાવવી અને જણાવવી પડે છે. સહી ઓછામાં ઓછા એક સાક્ષી સામે કરવાની હોય છે. નમૂનામાં આપેલ નિયમન પત્રમાં સમાવેલ તમામ નિયમો કે કોઈ નિયમો કંપની સ્વીકાર કરી શકે છે. એટલે કે આખું નિયમન પત્ર આખું બનાવવામાં આવ્યું હોય છે, તો કે આખું એનું એક ફોર્મેટ બનાવવામાં આવી ગયેલું હોય છે, એક નમૂનો બનાવવામાં આવી ગયેલો છે. એમાં તમામ નિયમો લખી ગયેલા હોય છે અને આ તમામ નિયમો જે છે કંપનીએ સ્વીકારવાના હોય છે. કંપની નિયમન પત્રની જોગવાઈઓનું પાલન કરવા બંધાયેલી છે. કંપની સભ્ય તરફથી જવાબદારીમાંથી છટકી શકે નહીં. એટલે કે કંપની છે એ પણ નિયમોને આધીન જ ચાલશે અને નિયમન પત્રને આધીન જ ચાલશે. એટલે કંપનીના સભ્યો છે એ પણ એની જવાબદારીમાંથી છટકી શકે નહીં. આવેદનપત્રની જોગવાઈઓ વિરુદ્ધ નિયમન પત્રમાં કોઈ કલમ રાખી શકાય નહીં. આવેદનપત્રમાં શું થાય છે, તો કે કલમો હોય છે અને એમાં ફેરફારો છે તે થઈ શકે છે, પણ નિયમન પત્રની અંદર એના નિયમોમાં કોઈ ફેરફાર કરી શકાતા નથી. ખાનગી કંપની તેના નિયમન પત્રમાં નીચેની 3 વિશેષતાઓ દર્શાવી શકે છે. કંપનીની સભ્ય સંખ્યામાં ઓછામાં ઓછી 2 અને વધુમાં વધી 200 રહેશે. ખાનગી કંપનીની અંદર સભ્યોની સંખ્યા કહે છે કે ઓછામાં ઓછી 2 અને વધુમાં વધુ 200.
શેરની ફેરબદલી પર નિયંત્રણ મૂકવામાં આવશે. એટલે ખાનગી કંપની જે છે એ એના શેર બહાર પાડે છે તો એના શેરની ફેરબદલી થઈ શકશે નહીં. કંપની પોતાના શેર ખરીદવા અંગે જાહેર જનતાને આમંત્રણ આપી શકશે નહીં. ખાનગી કંપની હોય તે તેના શેર જ ન બહાર વેચી શકે, એટલે એને શેર બહાર ન પાડી શકે, એટલે જાહેર જનતાને વિજ્ઞાપન પત્ર છે એ વિજ્ઞાપન પત્ર બહાર પાડી શકે નહીં. ત્યાર પછીનો પોઈન્ટ જોઈએ. કંપની સાથે સંબંધ ધરાવનાર વ્યક્તિએ નિયમન પત્રની જાણ છે તેમ કાયદા પ્રમાણે માની લેવામાં આવે છે. આવી કોઈ પણ વ્યક્તિ નિયમન પત્ર અંગે કંપનીની ઓફિસ આવી તપાસ કરી શકે અને જરૂરી ફી ભરી નકલ પણ મેળવી શકે. એટલે કે કોઈ પણ બહારની વ્યક્તિ હોય અથવા કંપનીના સભ્યો હોય, કર્મચારીઓ હોય અને કંપની સાથે જોડાયેલા હોય તો આ નિયમન પત્રનો દસ્તાવેજ છે તે તપાસી પણ શકે છે અને એની નકલ પણ પોતે લઈ જઈ શકે છે. કંપની ધારાની જોગવાઈઓને આધીન આવેદનપત્રની શરતોને આધીન ખાસ ઠરાવ પસાર કરી પોતાના નિયમન પત્રમાં ફેરફાર કરી શકે છે. નિયમન પત્રમાં અધ્યસ્થાપકો તરીકે જણાવેલ વ્યક્તિનું સોગંદનામું તે જેમાં પોતાને કંપનીની સ્થાપનાના કે વ્યવસ્થાપન સંબંધના કોઈ ગુનામાં પોતાને દોષિત ઠરાવવામાં આવેલ નથી તે પણ નિવેદનમાં જણાવવું પડે છે. એટલે આટલા પોઈન્ટ જે છે એ શું છે તો કે કંપની ધારાની નિયમન પત્ર અંગે કંપની ધારાના જે નિયમો છે એ નિયમો અનુસાર એ કોને લાગુ પડે છે? કંપની જે છે તે કંપનીને લાગુ પડે છે. ત્યાર પછીનો આપણે પોઈન્ટ જોઈએ. નિયમન પત્રમાં સમાવવામાં આવતી બાબતો જે છે તે બાબતો જોવાની છે. પહેલું આવે છે જો પ્રાથમિક કરારો થયા હોય તો તેનો સ્વીકાર કર્યો છે કે નહીં તે પણ નિયમન પત્રની અંદર દર્શાવવામાં આવે છે. શેરની સંખ્યા અને તેની દાર્શનિક કિંમત એ પણ નિયમન પત્રની અંદર જણાવવામાં આવે છે. શેર હપ્તા અંગેનો નિયમ, શેર ફેરબદલી અંગેનો નિયમ, શેરની વણચૂકાયેલ કિંમત એટલે કે જેને શેર છે શેરના હપ્તા નથી ચૂકવા તે અંગે કંપનીનો લિયન એટલે આપણે આગળ જોશું લિયન એટલે શું. પછી શેરનું પ્રેષણ અને શેર જપ્તી અંગેના નિયમ, પછી મર્યાદિત જવાબદારીવાળી કંપનીના સભ્યોની સંખ્યા અને તેમાં રોકાયેલી મૂડી, પછી ખાનગી કંપનીમાં શેર હસ્તાંતરણ પર નિયંત્રણ, સામાન્ય સભા સંબંધિત નિયમ, સંચાલન મંડળની સત્તાઓ અને ફરજો અને ડિવિડન્ડ અંગેના નિયમ. એટલે નિયમન પત્રની અંદર જ્યારે નિયમન પત્ર બનાવવામાં આવે છે એટલે કે એનો નમૂનો તૈયાર કરવામાં આવે છે ત્યારે એની અંદર આટલી બાબતો જે છે તે બાબતો દર્શાવવામાં આવે છે કે જેથી કરીને સેક્રેટરી છે અથવા તો શેર હોલ્ડર છે અથવા તો કોઈ પણ સભ્ય છે તે આ નિયમો જે છે એ નિયમો જાણી શકે છે અને નિયમોને આધીન જ કંપની અને સેક્રેટરી કામ કરશે. કોઈએ શેર ખરીદ્યા છે તો શેરની ફેરબદલી કરવી હોય તો એ તરત પોતે એમ ન કહી દે કે આલે ભાઈ આ શેર છે એ તારા હવેથી, એમ નહીં. પણ નિયમન પત્રની અંદર શેર ફેરબદલી અંગેનો નિયમ હોય તો જ એ ખાસ શું કરે છે તો કે એ ઠરાવ પસાર કરી અને શેરની ફેરબદલી કરી શકે છે. એવી જ રીતે ડિવિડન્ડ જે છે તો કંપનીએ ડિવિડન્ડ આપવું હોય વર્ષના અંતે નફામાંથી તો એ ડિવિડન્ડ એમને એમ ન આપી શકે. એને પહેલાં તો ડિવિડન્ડ અંગેના નિયમો હશે કે ભાઈ આ કંપની છે એ વર્ષના અંતે એના નફામાંથી તો કે શેર ધારકો છે અથવા તો ઇક્વિટી શેર હોલ્ડરો છે અથવા તો પ્રેફરન્સ શેર હોલ્ડરો છે એને ડિવિડન્ડ આપી શકે. નિયમ હોય અને નફો જે છે નફામાંથી એ ડિવિડન્ડ આપી શકે. એટલે નિયમો હોય તો નિયમોને આધીન જ કાર્ય કરી શકે છે કંપની, એના સિવાય કોઈ કાર્ય કરી શકતી નથી. નમસ્તે.